રાજકોટ નવરાત્રીમાં બોલિવૂડ ગીતો વગાડવાનો મામલો સામે આવ્યો છે। 9 દિવસ માની આરાધનાનો ઉત્સવ એટલે નવરાત્રી, ત્યારે આ નવરાત્રીમાં માતાની આરાધનાની જગ્યાએ બોલિવૂડના ગીતો વાગી રહ્યા છે। આ મામલો પ્રકાશિત થયો છે। ગઈકાલનો એક વિડીયો અમારા ધ્યાને આવ્યો છે તેવું આ નિવેદન સામે આવ્યું છે। સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેમાં બોલિવૂડના ગીતો વગાડવામાં આવી રહ્યા છે। આ સમગ્ર વિવાદ સામે આવ્યો છે। નીલ સિટી ક્લબ દ્વારા કોઈ જ આવા કૃત્ય કરવા ન જોઈએ તેવું પણ વધુમાં જણાવવામાં આવ્યું છે। રાજકોટથી આ સમાચાર તેમજ જણાવ્યું કે અમે આ મામલે પોલીસને પણ રજૂઆત કરીશું। માતાજીની આરાધનાની જગ્યાએ જાણે પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ થતું હોય તેવું સામે આવી રહ્યું છે। ગત વર્ષે પણ નીલ સિટી ક્લબમાં શકીરાના ગીતો વગાડવામાં આવ્યા હતા। માતાજીની આરાધના કરતા ગીતોની જગ્યાએ જ્યારે બોલિવૂડના ગીતો વાગી રહ્યા છે તેના પર ઠુમકા લગાવવામાં આવી રહ્યા છે। ભારતીય યુવા તમને અવળે માર્ગે દોડાવવાનું બંધ કરવું જોઈએ તેવું પણ જણાવવામાં આવ્યું હતું। રાજકોટના ગરબામાં આ બોલિવૂડ ગીતો વગાડવાનો મામલો સામે આવ્યો હતો। એમાં આ બધું કેવી રીતે આપણે એનો વિરોધ કરવો, શાંતિપૂર્ણ કરવો કે સંઘર્ષપૂર્ણ કરવો એની વિચારણા ચાલી રહી છે। 2-3 દિવસ આપણે અભ્યાસ કરી રહ્યા હતા કે ક્યાં શું આયોજન થઈ રહ્યું છે, કોનો એમાં એન્ટ્રી છે, ક્યાં કેટલી જગ્યાએ વિધર્મીઓ આવે છે, એનો અભ્યાસ હતો 2-3 દિવસ। હવે આજે એક્શન પ્લાન કરી અને આજે સરપ્રાઈઝ વિઝિટ 4-5 જગ્યાએ થવાની છે। નવરાત્રી માતાજીનો તહેવાર હોય તો તેમાં આપણી સંસ્કૃતિની ઝલક હોવી જોઈએ। જો ઈ ન હોય તો ઈ આપણી સંસ્કૃતિનો વિરોધ છે, આપણે એવું સમજી શકીએ। પણ ગઈકાલનો નીલ સિટી ક્લબનો એક વિડીયો અમારા ધ્યાન ઉપર આવ્યો છે કે નવરાત્રીના રાસોત્સવની જગ્યાએ 31 ડિસેમ્બરની પાર્ટી ઉજવાતી હોય એવું ક્યાંક ને ક્યાંક પ્રતીત થાય છે। તો આપના માધ્યમથી જે ગૃહમંત્રીએ જાહેરાત કરી હતી કે ભક્તિમય ગરબા સિવાય બીજા ગીતો, ફિલ્મી ગીતો વગાડવા નહીં, લોકોની લાગણી દુભાય એવું કોઈ કાર્યક્રમ કરવા નહીં, તો એનું સરેઆમ ઉલ્લંઘન નીલ સિટી ક્લબ વાળા કરતા હોય એવું લાગી રહ્યું છે। તો આપના માધ્યમથી હું નીલ સિટી ક્લબના આયોજકોને પણ ચેતવણી આપું છું કે ગયા વર્ષે જે શકીરાનું ગીત વગાડ્યું અને પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને પછી માફી માંગવી પડી હતી, તો એવું કોઈ પણ ગેરકાનૂની કૃત્ય ન કરે કે હિન્દુ સમાજની લાગણી દુભાય। રાસોત્સવના નામે